નમસ્તે મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે મોદી સરકારે મહત્વનો નિર્ણય લીધો છે। વન રેશન કાર્ડ છે તે 30 જૂનથી પૂરા દેશની અંદર લાગુ થશે। તેનાથી તમને શું ફાયદો થશે તેની માહિતી આપશી। સાથે સાથે કેન્દ્ર સરકારના મંત્રીએ વન રેશન કાર્ડ અંગે શું માહિતી આપી છે તેની તમામ ડિટેલમાં માહિતી તમને આપીશું। તો મિત્રો વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો। મિત્રો વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, તમે આ ચેનલ ઉપર નવા છો, હજી સુધી હેલ્પિંગ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે ને પ્રેસ કરો, બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશનમાં ઓલ ઉપર ક્લિક કરો, જેથી આ ચેનલ ઉપર જેવા વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો મિત્રો ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો વન રેશન કાર્ડ છે તે 30 જૂનથી પૂરા દેશની અંદર લાગુ કરવામાં આવશે। તેનાથી શું ફાયદો થશે તે જોઈએ। કેન્દ્ર સરકારે દેશમાં એક રાષ્ટ્ર એક રેશન કાર્ડ વ્યવસ્થા લાગુ કરવા માટે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોને 30 જૂન 2020 સુધીનો સમયગાળો આપ્યો છે। મિત્રો ખબર છે આ યોજના છે 1 જૂનથી લાગુ થવાની હતી, પરંતુ હજી સુધી તમામ વ્યવસ્થા ન હોવાના કારણે કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને અને કેન્દ્ર શાસિત પ્રદેશને 30 જૂન સુધીનો સમયગાળો આપ્યો છે। આ વ્યવસ્થા હેઠળ કોઈ પણ લાભાર્થી દેશમાં ક્યાંયથી પણ સસ્તા ભાવે અનાજ ખરીદી શકે છે। મિત્રો આ યોજનાનો મોટો ફાયદો એ છે કે દેશની અંદર વસવાટ કરતા મજૂરો જે મજૂરી અર્થે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં પરિભ્રમણ કરતા હોય છે, તેના પરિણામે તેમના રેશન કાર્ડ જે રાજ્યનું હોય ને બીજા રાજ્યમાં તે કામ અર્થે જતા હોય છે તો ત્યાંથી તેમને રાશનનો લાભ મળતો નથી। પરંતુ આ યોજના લાગુ થયા બાદ તમે દેશના કોઈ પણ ખૂણાએથી તમારા ગમે તે રાજ્યનું રેશન કાર્ડ હશે તો પણ જે સરકારનો સસ્તા અનાજનો લાભ છે, જેમ તમને રાહત દરે સસ્તા અનાજ મળે છે તે તમે લાભ ઉઠાવી શકશો। કોઈ પણ રાજ્યનું રેશન કાર્ડ હશે તો પણ એના માટે તમારે જે હાલમાં રેશન કાર્ડ છે એને ચેન્જ કરવાની પણ જરૂર નથી, માત્ર તેને આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ સાથે લિંક હોવું જરૂરી છે। આગળ આપણે એ પણ માહિતી મેળવશું। મંત્રી કેન્દ્ર સરકારના મંત્રી છે રામવિલાસ પાસવાને કહ્યું છે કે 10 રાજ્યો પહેલાથી જ જાહેર વિતરણ પ્રણાલીની પાત્રતા મામલે પોર્ટેબિલિટી ઉપલબ્ધ કરાવી રહ્યા છે, જેમાં આંધ્રપ્રદેશ, ગુજરાત, હરિયાણા, કર્ણાટક, કેરળ, ઝારખંડ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, તેલંગાણા અને ત્રિપુરા સામેલ છે। તે અગાઉથી જ પોર્ટેબિલિટી એટલે કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં રેશન કાર્ડ ટ્રાન્સફર કરાવવું હોય તો તમે કરાવી શકો છો। આ મામલે જે આ રાજ્ય આપણે જોયા તે પહેલેથી જ આ સેવા ઉપલબ્ધ કરાવી રહ્યા છે। તેમણે કહ્યું હતું કે આગામી 30 જૂન 2020 સુધીમાં સમગ્ર દેશમાં એક રાષ્ટ્ર એક રેશન કાર્ડ વ્યવસ્થાને લાગુ કરવામાં આવશે। આવી માહિતી છે તે રામવિલાસ પાસવાન જે કેન્દ્ર સરકારના મંત્રી છે તેમણે આપી હતી। રાજ્યોને આ અંગે ઝડપથી કામ કરવા અંગે પણ પત્ર કેન્દ્ર સરકાર દ્વારા લખવામાં આવ્યો છે, જેથી 30 જૂનથી તમામ દેશની અંદર આ વ્યવસ્થા લાગુ થાય તેના માટે જે કામ કરવાનું છે તે રાજ્ય સરકાર છે જે તે ઝડપથી કામ કરે એવો પત્ર પણ તેમના દ્વારા લખવામાં આવ્યો છે। એટલે આ જે નવી પ્રણાલી લાગુ થશે તેનાથી તે સુનિશ્ચિત થઈ જશે, જો કોઈ ગરીબ વ્યક્તિ છે તે એક સ્થાનથી બીજા સ્થાન કે બીજા રાજ્યમાં જશે તો તેને રાશન મળવામાં કોઈ પણ પ્રકારની પરેશાની થવી જોઈએ નહીં। હવે નવી સિસ્ટમથી બોગસ રાશન કાર્ડ છે તે સમાપ્ત થઈ જશે। તો તે કેવી રીતે થશે? તો ઘણા બધા મજૂરો છે કે જે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં હેરફેર કરે છે તો તે ડબલ રેશન કાર્ડ ધરાવે છે। દાખલા તરીકે ગુજરાતનું પણ રેશન કાર્ડ હોય છે અને ઉત્તર પ્રદેશનું પણ તેમની પાસે રેશન કાર્ડ હોય છે, એટલે તે ડબલ જગ્યાએથી લાભ લે છે। ઉત્તર પ્રદેશમાં પણ લાભ લે છે અને ગુજરાતની અંદર પણ લે છે, પરંતુ હવે તમામ રેશન કાર્ડની દુકાનો જે ઓલ ઇન્ડિયાની છે તે એક જ નેટવર્ક હેઠળ જોડાવાથી આધાર કાર્ડ ધારે ફિંગરપ્રિન્ટના આધારે રેશન કાર્ડ લઈ શકશે। એટલે આવા જે ડુપ્લિકેટ રેશન કાર્ડ છે જે એક આધાર નંબર ઉપર 2 કે 3 રાજ્યમાં ચાલુ છે તેવા રેશન કાર્ડ છે તે બોગસ રેશન કાર્ડને સરકારને ખબર પડી જશે અને આવા રેશન કાર્ડ છે તે ટૂંકમાં સમાપ્ત થઈ જશે। એટલે તેનાથી બોગસ રેશન કાર્ડ છે જે સરકારની યોજનાનો ખોટો લાભ ઉઠાવે છે તેના પર પણ અંકુશ આવી શકશે। પાસવાને આગળ કહ્યું છે કે તમિલનાડુ, પંજાબ, ઓડિશા, મધ્યપ્રદેશ સહિત 11 રાજ્યોમાં રાશન કાર્ડ ધારકો માટે રાજ્યમાં એક સ્થાન પરથી અન્ય સ્થાન પર જવાની સ્થિતિમાં સસ્તું અનાજ મળવું સરળ થશે, કેમ કે આ રાજ્યોની રાશનની દુકાનમાં પોઈન્ટ ઓફ સેલ મશીન પહેલાંથી જ લાગુ થયેલા છે। એટલે અહીંયા જે રાજ્ય જોયા તે 11 રાજ્યોમાં
જે રેશન કાર્ડની દુકાન છે તે દુકાનની અંદર પોઈન્ટ ઓફ સેલ મશીન જે વન રેશન કાર્ડ અંતર્ગત કામ કરશે, જે દેશની અંદર જે તમામ રેશન કાર્ડ ધારકની દુકાન છે તેના ઉપર લગાવવામાં આવશે, તે એક જ સિસ્ટમ નીચે કામ કરશે તેવા પોઈન્ટ ઓફ સેલ મશીન છે તે 11 રાજ્યોમાં તો ઓલરેડી ઉપલબ્ધ જ છે. હવે આ કાયદા હેઠળ દેશના 80 કરોડ લોકોને સસ્તા ભાવે 1 રૂપિયાથી લઈ 3 રૂપિયા કિલોના ભાવે રાશન ઉપલબ્ધ કરવામાં આવશે. એટલે આ મોટી યોજના છે. ભારતની અંદર તમામ રાજ્યોમાં લોકોને એક સરખો લાભ મળે, તે 1 થી 3 રૂપિયાના કિલોના ભાવે રાશન મળશે, કોઈ પણ રાજ્યમાંથી મળશે. એટલે અત્યારે મજૂરોને જે મોટો પ્રશ્ન છે, જે હેરફેર કરે છે એક સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં, તેના માટે જે મોટો પ્રશ્ન છે તેનું સમસ્યાનું સમાધાન થઈ જશે. એટલે વન રેશન કાર્ડ યોજના છે તે 30 જૂનથી પૂરા ભારતની અંદર લાગુ થવા જઈ રહી છે. તમે પણ હજી જો તમારા રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક ન કરાવેલ હોય, બેંક ખાતા સાથે લિંક ન કરાવેલ હોય તો કરાવી દેજો. તેના માટે તમારે આધાર કાર્ડ, રેશન કાર્ડની કોપી, બેંક ખાતાની નકલ એટલું તમારે રાશન કાર્ડની દુકાન ઉપર આપવાનું છે, જેથી તમારા રાશન કાર્ડને આધાર કાર્ડ અને બેંક ખાતા સાથે લિંક કરી દે અને તમે પણ આ યોજનાનો સરળતાથી લાભ લઈ શકો. તો મિત્રો, વન રેશન કાર્ડને લગતી જે લેટેસ્ટ માહિતી હતી તેમને આપી છે. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.